હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું બટાકા પૌવા. તો બટાકા પૌવા બનાવવા માટે મેં અહીંયા પૌવા લઈ લીધા છું. તો હવે પૌવાને સારી રીતે આપણે પલાળી લઈશું. આપણે થોડું પાણી ઉમેરતા જઈને પૌવાને પલાળવાના છે. અને પૌવા આપણા કોરા રહે ને એ રીતે જ પલાળવાના છે. વધારે આપણે તેને નથી પલાળવાના, નહીં તો આપણા પૌવા સોગી થઈ જશે અને છૂટા પૌવા આપણા નહીં બને. એટલે આપણે આ રીતે થોડું પાણી લઈને જ પૌવાને પલાળવાના છે. અને કોરા રહે ને એવા જ પલાળવાના છે. તો તમે આપણા પૌવા પલળી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા પૌવા સારી રીતે કોરા રહ્યા છે. તો હવે પૌવા વઘારવા માટે અહીંયા એક પેનમાં 3 થી 4 થી 5 મોટી ડાકરી તેલ લીધી છે. પૌવામાં તેલ થોડું વધારે હોય છે એટલે આપણે તો તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. અને રાઈ સારી રીતે ફૂટી જાય પછી આપણે તેમાં થોડા લીમડાના પાન નાખીશું અને 2 મીડિયમ સાઇઝની કટિંગ કરેલી ડુંગળી નાખી દેશે અને સારી રીતે મિક્સ કરી લેશે. તો આપણે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એમાં 4 થી 5 કટિંગ કરેલા લીલા મરચાં નાખી દઈશું તીખાશ માટે. આપણે તેમાં લાલ મરચાંનો થોડો જ ઉપયોગ કરવાનો છે એટલા માટે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આને થોડી વાર માટે આપણે સોતે થવા દઈશું. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં સિંગના દાણા એડ કરી દઈશું અને બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને 1-2 મિનિટ કૂક થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં બાફેલા બટાકા એડ કરી દઈશું અને 2 કટિંગ કરેલા મીડિયમ સાઇઝના ટામેટો એડ કરી દઈશું અને બધી વસ્તુઓને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને થોડી વાર માટે કૂક થવા દઈશું. 2-3 મિનિટ થઈ ગઈ છે અને આપણે થોડું મસાલો કૂક થઈ ગયો છે. હવે મસાલામાં મેં અહીંયા 1 ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેવો ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું નાખીશું. અને હવે 1 ચપટી જેટલું આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તેનાથી આપણે પૌવામાં થોડો કલર આવી જાય એટલા માટે. અને આ બધી વસ્તુઓને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો બધી વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે. તો મસાલાને થોડી વાર માટે આપણે કૂક થવા દઈશું. તો મસાલા આપણા થોડી વાર કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં પલાળેલા પૌવા એડ કરી દઈશું. બધા જ પૌવા સારી રીતે એમાં એડ કરી દઈશું. આપણા પૌવા કોરા છે એટલે આપણા પૌવા સરસ એવા છૂટા બનશે. તો આ રીતે આપણે બધા જ પૌવાને મસાલામાં એડ કરી દેવાના છે. બધા પૌવા આપણે મસાલામાં એડ કરી દેશે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. અને પૌવા મિક્સ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ થોડી લો જ રાખવાની છે, જ્યાં રીતે આપણા પૌવા નીચે ચોંટે નહીં એટલા માટે. મેં અહીંયા ગેસની ફ્લેમ લો જ રાખી છે. અને હવે સારી રીતે બધા જ પૌવાને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પૌવા મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. સરસ એવો કલર પણ આવી ગયો છે આપણા પૌવામાં અને ખીલેલા સોફ્ટ છૂટા બન્યા છે. તો હવે આપણે તેમાં થોડી ખાંડ નાખી દઈશું. તમને મીઠું ના પસંદ હોય તો તમે તેને ખાંડને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે છેલ્લે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો દોસ્તો તૈયાર છે આપણે પૌવા. તો હવે ચાલો આપણે ખાવા માટે પૌવા સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા પૌવા સરસ ખીલેલા અને છૂટા સોફ્ટ પૌવા બન્યા છે. આપણા પૌવા ચોટેલા કે પેલા એવા કડક નથી બન્યા, સરસ સોફ્ટ ખાવામાં બન્યા છે. તો આપણા પૌવા આપણે સર્વ કરી લીધા છે. તો હવે આપણે છેલ્લે તેમાં પીળી સેવો નાખી દઈશું પાતળી. તો દોસ્તો તૈયાર થઈ ગયા છે આપણે ખાવા માટે ટેસ્ટી પૌવા.